નમસ્કાર, જેડએસ ટીવીમાં હું દીપ્તિ બ્રહ્મ ભટ્ટ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આગળ વાત કરીએ હિંમતનગરની. હિંમતનગરમાં હસન સહીદ પીર બાબાના ઉરસની ધામધૂમથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠાના હિંમતનગરમાં ન્યાય મંદિર પાસે આવેલ હજરત હસન સહીદ પીર બાબાનો મજાર આવેલો છે, જે 825 વર્ષ પુરાણો ઇતિહાસ ધરાવે છે. અહીંયા દર વર્ષની જેમ આ વર્ષે પણ દરગાહ કમિટી દ્વારા સંદલ શરીફ કરી ચાદર ઓઢાડી ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉર્સમાં પુષ્કળ પ્રમાણમાં ખીચડાની પ્રસાદી બનાવી વહેંચવામાં આવે છે અને સમગ્ર ગુજરાતમાં દૂર દૂરથી હિન્દુ મુસ્લિમ પ્રતિક્ષમા પર હસન સહીદ દરગાહમાં શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યામાં આવે છે અને મનોકામના પૂરી કરવાની મન્નત માગે છે. આ દરગાહ પાસે મેળાનું આયોજન પણ કરવામાં આવે છે. આ અસંખ્ય ફેરિયાઓ અને વેપારીઓ સ્ટોલ લગાવે છે, તેમજ બાળકો માટે આનંદ મેળાનું આયોજન કરવામાં આવે છે. પ્રમુખ યુસુફભાઈ વડનગરી, ઉપપ્રમુખ કયુમભાઈ જાખવાલા, જોઈન્ટ સેક્રેટરી યુસુફભાઈ જાખવાલા, ગનીભાઈ મુતવલ્લિકા, સભ્ય સાદિકભાઈ મુંબઈગરા, બાબાભાઈ હરસુલ્યા, શાહિદ હુસેન હરસુલ્યા, તેમજ દરેક કારોબારી સભ્ય તેમજ દરગાહ કમિટી ઉપસ્થિત રહ્યા હતા. સૈયદ સોયબ, જેડએસ ટીવી, હિંમતનગર. આ હજરત હસન સહીદ સત્તા ગણપુરા લઈને રોજા શરીફ છે અને અત્યારે હાલ ઉર્સનો મેળો ચાલી રહ્યો છે અને દર વર્ષે આ રીતનો ઉર્સ મનાવવામાં આવે છે. અને આ હિન્દુ મુસ્લિમ એક પ્રતિક સ્થાન છે અને હિન્દુ અને મુસ્લિમ સર્વે મળીને અહીંયા ઉર્સ મનાવે છે અને બધા બધી સ્કૂલના માણસો અહીંયા હાજર થાય છે અને અહીંયા આવે છે અને કમિટીના સભ્યો અહીંયા દરેક વ્યવસ્થિત રીતે કામ કરી દરેકને શાંતિથી પોતાનો ઉર્સ મનાવી પૂરો કરે છે અને સૌ સંતા સાથે અહીંયા ઉર્સ મનાવીએ છીએ અને હિન્દુ મુસ્લિમ એક પ્રતિક છે અને અહીંયા દરેક હિન્દુ મુસ્લિમ હાજર રહી દરેકની આસ્થા અહીંયા પૂરી થાય છે અને દરેક કોમના માણસો અહીંયા આવે છે અને હાજર થાય છે અને રહે છે અને પોતાની મનોકામના પૂરી કરે છે. દરગાહ કેટલા વર્ષ થાય? ઘણા વર્ષ, દરગાહ 825 વર્ષ થઈ ગયા. 825? હા, આ દરગાહ 825 વર્ષ જૂની છે, ગરીબ નવાજના પહેલાં.